યુ સો મચ સર. પહેલા તો તમે બહુ વેલકમ. થેન્ક યુ કહી ગણિત વિજ્ઞાનમાં બહુ જ વેલકમ. વીક હતી. ઓકે. અને તમારું લેક્ચર ને એ બધું અટેન્ડ કર્યા પછી મને ગણિત વિજ્ઞાનમાં થોડું સારું છે. મને લાગે છે કે હવે હું 60 અપ કરી શકીશ. વાહ. મારી સાથે મારી મમ્મી છે. જી નમસ્તે, કેમ છો? નમસ્તે. કેમ નમસ્તે. છો? પરફેક્ટ. થેન્ક યુ સર. વેલકમ વેલકમ. હા. બહુ ફાઇન બનાવો છો સર તમે. થેન્ક યુ. બધાને જેમ તમે ક્લાસ જોઈન કરો ને આમ ઘરમાં બધાને ગમે. હમ. સાંભળવું કે સર બહુ જ ફાઇન બનાવે છે એવું. બસ હવે આ થોડાક વિદ્યાર્થીઓને અમારી સેવાનો લાભ મળે છે એવો વધારે વિદ્યાર્થીઓને લાભ મળે એવો તમારા બધાનો સાથ સહકાર જોઈએ છે. બસ એવી અપેક્ષા છે ને એ પૂરી થઈ જાય એવું ચાલે છે ને અમારી એવી મનોકામના છે. વેકેશનમાં બી કોઈ પણ ક્લાસ સ્ટાર્ટ રાખો. 11મું શરૂ થાય જ છે તમારે જેવું 10મું પતે તરત જ. ઓકે થેન્ક યુ.